ભાવનગરમાં કૈલાસ સોસાયટીમાંથી ગેરકાયદેસર કફ સિરપનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં વધુ એક આરોપીને હાલ ઝડપી પાડવામાં આવ્યો છે। એસઓજીનો સ્ટાફ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ માટે હતા। તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા જ ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ કૈલાસ સોસાયટીમાં દરોડા પાડ્યા હતા। ત્યાં ગેરકાયદેસર કફ સિરપના જથ્થા સાથે એક ઇસમ મળી આવ્યો હતો, જેની પોલીસે ધરપકડ કરી હતી। જ્યારે એક ઇસમ સ્થળ પરથી ફરાર હતો, જેમાં પોલીસને બાતમી મળતા જ બીજો આરોપી પણ પકડાયો છે। આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે।